ठेकेदार ફેડરેશનના નેજા હેઠળ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આમંત્રણથી મુખ્યમંત્રી નિવાસસ્થાને પરિણામલક્ષી બેઠક યોજાઈ હતી, જેમાં બિન અનામત નિગમ અને આયોગ બાબતે ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં નિગમ અને આયોગમાં ભરતી કરવા બાબતે પણ ચર્ચા કરવામાં આવી છે, તો સાથે જ પાટીદાર સમાજના અનામત આંદોલનના પડતર કેસો બાબતે ચર્ચા થઈ છે, જેમાં 14 કેસો બાબતે હજુ આગામી સમયે ચર્ચા કરવાનું જણાવવામાં આવી રહ્યું છે. સાથે જ અન્ય કેસ બાબતે ધ્યાન દોરવા બાબતે પણ ચર્ચા થશે અને તેની કમિટી બનાવાઈ છે. તો બેઠકમાં મહત્વનું નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં શહીદ થયેલા યુવાનોના પરિવારમાંથી એક વ્યક્તિને સરકારી નોકરી આપવામાં આવશે. ત્યારે આ બાબતે વર્લ્ડ પાટીદાર ફેડરેશનના અધ્યક્ષે જણાવ્યું હતું કે મુખ્યમંત્રી સકારાત્મક છે. વધુમાં તેઓએ જણાવ્યું કે પડતર કેસ બાબતે અને અન્ય મુદ્દાઓ હતા તેની પણ ચર્ચા થઈ છે. સમાજના અનામત આંદોલન વખતના પડતર કેસો જે હતા એ કેસોને રિમૂવ કરવા માટે 14 કેસ જે એવા છે કે જેની અંદર હજુ થોડુંક ચિંતન અને સરકાર સાથે થોડી વાર્તાલાપ કરવાની જરૂર છે, એ વાર્તાલાપ આગળ કરવામાં આવશે. પણ બાકી 14 કેસોને બાદ રાખતો બાકીના કેસોને બિલકુલ એનું ધ્યાન રાખે અને દૂર કરવામાં આવે એમાં સીએમ તરફથી ખાતરી અપાઈ છે, નિર્ણય લેવાઈ ચૂક્યો છે. નિર્ણયની વાત અમલીકરણ માટે મુકાઈ ગઈ છે બહાર કે અનામત આંદોલન વખતે જે પરિવારમાંથી કોઈ દીકરાઓ શહીદ થયા છે એ પરિવારમાંથી એક દીકરાને નોકરી મળે એ માટેની વાર્તાલાપ પહેલાં થયેલ અને એ અંગે પણ ધ્યાન દોર્યું છે. અને જે જે પ્રશ્નો આજે અમે એમની સાથે રજૂ કર્યા છે એમાંથી અમને ખૂબ આનંદ સાથે આપણી સાથે રિપોર્ટ કરીએ છીએ કે સરકારશ્રીનો જે અભિગ્રમ છે એ ખૂબ પોઝિટિવ રહ્યો. એમને પોતે સીએમએ અંગત રસ લઈ જેમ બને તેમ જલ્દીથી બધા પ્રશ્નોનું નિરાકરણ થાય. સાથે સાથે અમે સીએમને એ પણ વાત કરી કે પાટીદાર વર્લ્ડ પાટીદાર ફેડરેશન સામાજિક સમરસતા સાથે સંપૂર્ણ ચિંતિત છે. અનામત વર્ગ હોય કે બિન અનામત વર્ગ હોય, ઓબીસી હોય, કોઈ પણ વર્ગના જે ગરીબ પરિવારો છે એ કોઈ પણ વર્ગના ગરીબ પરિવારો આરોગ્ય અને એજ્યુકેશનથી વંચિત ન રહી જાય એનું ધ્યાન રખાય અને એ બાબતે ઘટતું કરવાની બધી જ ખાતરી સીએમ સાહેબે આપેલ છે. જામનગરમાં ચોમાસાના આગમન સાથે વોર્ડ 6 સહિત શહેરના ઘણા